વલસાડ અને નવસારીના ટ્રક ઓનર્સ દ્વારા મહારાષ્ટ્રથી રેતી ભરવામાં આવતી ટ્રકોનો વિરોધ માટે પોતાની ટ્રકો કોસ્ટલ હાઈવે પર મૂકી દઈ રોડને મધઅંશે બ્લોક કરી દીધો હતો, જેને લઈને કોસ્ટલ હાઈવે પરના ટ્રકોની મોટી કતાર લાગી હતી. સ્થાનિક ટ્રક માલિકો દ્વારા પોતાના ધંધાની નુકસાની તેમજ ઓવરલોડ ટ્રક ભરીને આડેધડ ટ્રક હંકારવાના વિરોધમાં મહારાષ્ટ્રના ટ્રક ચાલકોને અહીં નહીં આવવા માટે આંદોલન હાથ ધર્યું હતું. વલસાડ અને નવસારીના ટ્રક માલિકોએ બે દિવસ અગાઉ નવસારી કલેક્ટર અને વલસાડ કલેક્ટરને મહારાષ્ટ્રના રેતીના વેપારીઓ અટકાવવા આવેદન પત્ર પાઠવ્યું હતું, જેમાં તેમણે જણાવ્યું હતું કે વલસાડ નવસારીના અંદાજે 300 થી વધુ ટ્રક માલિકો છે, તેમની ટ્રકોને મહારાષ્ટ્રમાં જવા દેવાતી નથી. બીજી તરફ મહારાષ્ટ્રની ટ્રકો વલસાડ અને નવસારીમાં આવી ઓવરલોડ રેતી ભરી જ લઈ જાય છે, જેના કારણે સ્થાનિકોની હાલત કફોડી બની છે. અહીંથી તેઓ ઓવરલોડ ટ્રક લઈ જતા કોસ્ટલ હાઈવે પર અનેક અકસ્માતો સર્જાતા રહ્યા છે, તેમજ તેમના ઓવરલોડના કારણે રોડ તૂટવાના પણ બનાવો બન્યા છે. ત્યારે તેમની ટ્રક અટકાવવા તેમણે રજૂઆત કરી હતી, પરંતુ તેમની રજૂઆત બાદ પણ આ ટ્રક નહીં અટકતા સ્થાનિકો દ્વારા આજરોજ કોસ્ટલ હાઈવે પર માલવણ ગામે સ્થાનિકોએ પોતાની ટ્રકો લાઇનમાં પાર્ક કરી અડધો રોડ બ્લોક કરી દીધો હતો, જેના કારણે રેતી ભરવા આવેલી મહારાષ્ટ્રની ટ્રકો અહીંથી પસાર થઈ શકે નહીં, તેમજ અહીંથી નાના વાહનો પણ પસાર થવું મુશ્કેલ બન્યું છે. વલસાડ નવસારીના ટ્રક ચાલકોની હાલત એટલી કફોડી બની છે કે તેમના માટે ટ્રકની લોનના હપ્તા કાઢવા પણ મુશ્કેલ બન્યા છે, જેના કારણે તેમણે કંટાળીને આ પગલું ભર્યું હતું. જો કે આ ઘટના બનતાની સાથે ડુંગરી પોલીસ ત્યાં પહોંચી ગઈ અને મામલો થાળી પાડવાનો પ્રયાસ કર્યો હતો. અહીંયા અમારો બાપદાદાનો પેલું બાપદાનો ધંધો હતો રેતીનો અમારે, ને ત્યાંના વચ્ચેથી અમે બહુ વર્ષોથી રેતી કરતા છીએ ને ગાડીથી ધંધો કરતા છીએ અમે, આ નાની 6 વ્હીલર ગાડીથી, ને તેમાં અમે છે ને કાટિંગ 20 કિલોમીટરમાં અંતરમાં કરતા હોતા અમે. એમાં મોટી ગાડી, બોમ્બેની ગાડી, નાસિકની, પૂનાની ગાડી, મોટી 10 વ્હીલ 16 વ્હીલ 22 ચક્કા 28 ચક્કા એવી મોટી મોટી ગાડીને અહીંયા ડાયરેક્ટ ભરતા થઈ ગયા છે, તેના લીધે અમને ધંધો નથી મળતો. આજે 6 વ્હીલની ગાડી છે અમારે, લગભગ 300 ગાડી છે ને બધા એના પર છે 1000 માણસો બીજા રડી ખાતા છે રેતી ગાડી ભરવા માટે ને એ બધું. તો આજે 2 વર્ષથી તો કોરોના આવી ગયેલો છે ને તેમાં મને બહુ તકલીફ પડતી છે, ગાડીના હપ્તા બી નથી ભરાતી, ડ્રાઈવરના પગાર બી નથી કરતા. આજે 8 દિવસથી ગાડી અમારી બંધ છે ને અમે કીધું બી આજે 10 સરપંચને, અમે ગામના વ્યક્તિ છે તેને 10 સરપંચની સહી શિકાયત અમે, ને રસ્તો બી બહુ ખરાબ થઈ ગયેલો છે, બહુ એટલે તદ્દન એકદમ ખરાબ છે. અમે વલસાડમાં નવસારીમાં અમે ફોટાઠે અરજી કરીને આપી છે કલેક્ટર સાહેબને, નવસારી વલસાડ ને પોલીસ સ્ટેશનમાં દરેક આપ્યું છે ફોટાઠે અમે ગાડી કેવી રીતના ચાલતી હતી ને રસ્તો, અને આજે અમને રોજગારી મળતી નથી. અમને ના જ હે અમારી માંગ આવી છે કે આ 16 ચક્કા અને 22 ચક્કા બંધ થાય, મોટી મોટી ગાડી એ બંધ થાય. તો અમને આજે 2 કેટલા વર્ષથી અમે 2-3 વર્ષથી રેતી લાગતા હતા 20 કિલોમીટર અંતરમાં, એ ઓળે ડાયરેક્ટ ગાડી ભરી જાય છે બોમ્બેથી, પણ ડાયરેક્ટ નદી પરથી ભરી જાય. અમને અમારી ગાડી 10 દિવસથી આ હડતાલ છે અને આજે 2-4 મહિનાથી ગાડી જ અમારી તદ્દન બંધ છે, પછી અમે આ પગલું ઉઠાવ્યું કે આવું કરીએ. કઈ રીતની હડતાલ કરવામાં આવી છે? હડતાલમાં છે અમારે ગાડીનો ધંધો જ નથી, અમારો ડ્રાઈવરનો ઉપયોગ, અમારી ગાડીના હપ્તા બી નથી ભરાતા, શું કરીએ બોલો હવે. એના લીધે કંઈ તો કરવું પડે ને, પેટના લીધે ગાડી ઊભી રહીને અમે હડતાલ કરતા છે. નમસ્કાર, મેં ભૂપેન્દ્ર પટેલ, હાલ હું પોંસરી ગામના સરપંચ છું અને આ ટ્રક એસોસિએશનમાં સભાસદ પણ છું. હાલ અમારી તકલીફ એ છે કે અમારા એસોસિએશનમાં લગભગ 300 જેટલી ગાડીઓ છે અને અમે વર્ષોથી આ રેટીનું ધંધો કરતા આવેલા હતા. છેલ્લા 5-1 વર્ષથી અમે આ ડુંગરીમાં જે મુંબઈવાળા જે પ્લાન્ટ લખ્યા છે ત્યાં અમે કાટિંગનું કામ કરતા હતા, ત્યાં અમને પર ટન 100 રૂપિયા રેટે ભાવ મળતો હતો અને એમાં અમારી 300 જેટલી ગાડી સંકળાયેલી હતી. પરંતુ હાલ તકલીફ એ છે કે મુંબઈથી જે ગાડી મોટી ગાડી આવે છે 16 ટાયરા 22 ટાયરા એ સીધી અમારા ગામની લીઝ પટ્ટી ભરે છે અને સીધી મુંબઈ લઈ જાય છે, એના કારણે અમને આ કાટિંગનો ધંધો મળતો નથી. બીજું કે અમારા ગામના 10 સરપંચોની પણ રજૂઆત છે કે આ મોટી ગાડીઓ બંધ થઈ જાય તો ગામના રોડ રસ્તા પણ બગડે નહીં, કારણ કે હાલ ગામના રોડ રસ્તા ખૂબ જર્જરિત થઈ ગયા છે. અને બીજું કે અમારી આ 300 ગાડી છે એમાં લગભગ 600 જેટલા પરિવાર જોડાયેલા છે, લેબર રીતે
ટ્રક ડ્રાઈવર કંડક્ટર રેતી ખનન કરવાવાળા લોકો સાથે લગભગ 700 જેટલા પરિવાર જોડાયેલા છે અને મોસ્ટ ઓફ એમાં લેબર જ છે. તો આ અમારું આંદોલન કોઈનું કામ બંધ કરવાનું નથી, ખાલી આ અમારું આંદોલન છે. ખાલી મોટી ગાડીઓને જે ઢોલાઈ બંદર, પોસરી બંદર અને સાલાપેટ બંદરથી જે ભરે છે એ ગાડીઓ ડુંગળીઓથી ભરે તો અમારું પણ કામ થઈ જાય અને એમનું પણ કામ થાય, એ જ અમારું આંદોલન છે. એટલે આ અમારા આંદોલનથી કોઈને કંઈ તકલીફ પણ નથી થવાની. અમે નવસારી કલેક્ટરને, વલસાડ કલેક્ટરને, પ્રાંત સાહેબને, મામલતદાર કચેરીમાં બધી જગ્યાએ અમે આવેદન આપ્યા છે. એમાં પણ ઓછી પણ છે એના. તો કલેક્ટર સાહેબ અને મામલતદાર સાહેબ લોકો કંઈ સારું ડિસિઝન લઈ અને જેથી કરીને કોઈનું કામ બગડવાનું છે નથી. આમાં અમે કામ બગાડવાના છે. આજે પણ અમે હાલી અમારી 200-300 ગાડી લઈને રસ્તા પર ઉભેલા છે અને અમારું આ કામ નહીં પૂરું થાય તો અમે ચક્કાજામ પણ કરવાના છે. એમાં જો કે નુકસાન કોઈને કંઈ નહીં કરીશું, તો ચક્કાજામ અમે કરીશું. એટલે સરકારને અમારું નિવેદન છે કે અમારી આ માંગ પૂરી કરે, જેથી કરીને અમારા 10 કાંઠા વિસ્તારના 10 ગામો પણ સંતુષ્ટ થઈ જાય અને આ 300 ગાડી માલિકોને પણ રોજીરોટી મળી જાય. કારણ કે હાલ દેશમાં કોરોના મહામારી ચાલી રહી છે.